હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. તમે એકને એક શાક ખાઈને કંટાળી ગયા હો કે ક્યારે ન સમજાય કે શું બનાવવાનું છે, તો આ શાક તમે ઘરે જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો રેસીપી બનાવવા માટે અહીંયા મેં બાઉલમાં અડધો કપ બેસન લીધું છે. તેમાં આપણે થોડી હિંગ, અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ આપણે એક નાની ચમચી તેલ ઉમેરીશું. હવે આપણે આ મિશ્રણને સાઈડમાં રાખીશું. ત્યારબાદ હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે અને મિક્સર જારમાં આપણે 7 થી 8 જેટલી લસણની કળી ઉમેરીશું અને 2 લીલા મરચાં અહીંયા હું આ રીતે રફલી કટ કરીને ઉમેરીશ. તમે તીખું જેટલું ખાતા હો એના પ્રમાણે તમે મરચું વધુ ઓછું કરી શકો છો. હવે આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી મરચાં અને લસણની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ફરીથી આપણે આપણું બેસનનું મિશ્રણ લેવાનું છે અને એમાં આપણે અડધી ચમચી જેટલી આ પેસ્ટ ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું. અહીંયા હું અજમો એડ કરવાનું ભૂલી ગઈ હતી, એટલે માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલો અજમો લઈશું. હાથમાં આ રીતે ક્રશ કરી એને પણ આપણે ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું. તો બધા જ મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે થોડું પાણી એડ કરી ડો બનાવવાનો છે. તો ધ્યાનમાં રાખવાનું છે કે આપણો ડો જે છે એકદમ સરસ સોફ્ટ હોવો જોઈએ. હું તમને નજીકથી પણ બતાવું. હાથમાં ચોટે તો તેલવાળા હાથ કરી આ રીતે એને સરસ સોફ્ટ ડો બાંધીને તૈયાર કરવાનો છે. તો હવે આપણે એમાંથી 2 ભાગ કરીશું અને એક ભાગ લઈ હાથ પર આપણે આ રીતે એને ફેલાવવાનો છે. ત્યારબાદ હવે અહીંયા મેં એક પેન લીધી છે. પેનને મેં થોડી તેલવાળી કરી દીધી છે. હવે આપણે પેનને ડો ઉપર મૂકીશું અને ડોને આપણે એકદમ સારી રીતે પેનમાં કોટ કરી લઈશું. સીલ કરી લેવાનું છે અને એકદમ સરસ આ રીતે આપણે એક સિલિન્ડ્રિકલ શેપ બનાવીને તૈયાર કરશું. ત્યારબાદ આપણે વચ્ચેથી પેનને ખેંચી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું આ પાઇપ ટાઈપ બનીને તૈયાર થઈ ગયું છે. તો એવી રીતે હું બંને બનાવી લઈશ. બીજી બાજુ મેં પાણીને ઉકળવા મૂકી દીધું હતું. પાણી સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે આ જે રોલ બનાવ્યા છે એ બંને રોલ આપણે પાણીમાં એડ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર આપણે લગભગ 8 થી 9 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. 8 થી 9 મિનિટ બાદ ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો કે 2 રોલ એકદમ સરસ આપણા બફાઈ ગયા છે. તો આપણે ચમચા વડે એને કાઢી લેવાના છે બહાર, પણ પાણી બધું જ આપણે નિતારી લઈશું. તો અહીંયા મેં 2 રોલને પ્લેટમાં કાઢી અને ઠંડા કરી લેવાના છે. ઠંડા થઈ જાય ત્યારબાદ હવે આપણે એના કટ કરીશું. તો તમારે જાડા પતલા જે પ્રમાણે સ્લાઇસ કરવી હોય એ પ્રમાણે તમે આ રોલને કટ કરી શકો છો. તો મેં રોલને અહીંયા કટ કરી લીધા છે અને આ જે આપણા પીસીસ છે એકદમ સરસ સોફ્ટ છે. આપણે અંદર વચ્ચે કાણું પાડ્યું હતું એટલે બધી બાજુથી એકદમ સરસ ચડી ગયા છે. અને વધુ સોફ્ટ રહે એના માટે આપણે જે પાણી બચ્યું હતું એ જ પાણીમાં પાછા આ રોલના પીસીસને આપણે એડ કરીશું, જેથી એકદમ સરસ સોફ્ટ રહે. બીજી બાજુ હવે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી એમાં 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે જે મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી હતી ને એ પેસ્ટ આપણે ઉમેરી દેવાની છે અને તેલમાં આપણે એને સાતળી લઈશું. અહીંયા મરચું તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર વધુ ઓછું કરી શકો છો. લસણનો કાચો ટેસ્ટ બિલકુલ ના રહે એ પ્રમાણે આપણે એને લગભગ અડધી થી 1 મિનિટ સુધી સાતળી લઈશું. ત્યારબાદ હવે અહીંયા મેં એક મોટું ટમાટરને ચોપરમાં એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે. એને આપણે ઉમેરીશું અને લીલી ચટણી સાથે એકદમ સરસ મિક્સ કરી સાતળી લઈશું. જો તમારે ડુંગળી ઉમેરવી હોય તો ડુંગળી પણ ઉમેરી શકો છો, પણ અહીંયા હું સ્કીપ કરું છું. ત્યારબાદ હવે આપણે ગ્રેવી પૂરતું મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી ધાણો જીરું પાવડર ઉમેરી એકદમ સારી રીતે બધા જ મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરશું. હવે આપણે કવર કરશું અને કવર કરીને લગભગ 2 મિનિટ સુધી લો ફ્લેમ ઉપર ગ્રેવીને થવા દઈશું. તો 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. બધા જ મસાલા ગ્રેવી સાથે એકદમ સરસ સતળાઈ ગયા છે. ફરીથી આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે જે પાણીમાં સ્લાઇસીસ રાખી હતી એ સ્લાઇસ પાણી સાથે આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું. અત્યારે તમે જોઈ શકો છો કે ગ્રેવી થોડી પતલી લાગે છે, પણ જેમ જેમ આપણે કૂક કરશું ને એમ એની ગ્રેવી એકદમ સરસ થીક થઈ જશે. ધાણાભાજી ઉમેરી થોડું એડ કરશું જેથી ધાણાભાજીનો ફ્લેવર શાકમાં ખૂબ જ સરસ આવે. મિક્સ કરી હવે આપણે કવર કરશું ને લગભગ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે 8 થી 9 મિનિટ સુધી થવા દઈશું. તો 8 થી 9 મિનિટ બાદ ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગઈ છે અને આપણું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. તમારે એમાં ગરમ મસાલો એડ કરવો હોય તો કરી શકાય.
ઉપરથી આપણે ધાણા ભાજી એડ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરી અને ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.